नमस्ते विद्यार्थी मित्रों, आर्य एजुकेशन में तमारो हार्दिक स्वागत छे। आ वीडियो में आपणे धोरण 10 विषय गुजराती नी जे ओरिजिनल प्रश्न बैंक छे ते प्रश्न बैंक नो अहीं आपणे संपूर्ण सोल्यूशन જોઈશું, જેમાં વિભાગ એ છે ગદ્ય વિભાગ। તો વાયરલ ઇન્ફેક્શન એક કૃતિના કર્તા કોણ છે? તો એક કૃતિના કર્તા છે ગુણવંત શાહ। ભૂલી ગયા પછી તો રઘુવીર ચૌધરી। આગળ છે ભૂલી ગયા પછી બીજું જોડકું, તો ત્યાં આન્સર છે એકાંકી વાયરલ ઇન્ફેક્શન નિબંધ જોડકું 3। ભૂલી ગયા પછી તો ત્યાં આન્સર આવશે મનીષા, એનું પાત્ર છે વાયરલ ઇન્ફેક્શનમાં વિવેકાનંદ। ભૂલી ગયા પછી તો સંદર્ભ ગ્રંથ ત્રીજો પુરુષ વાયરલ ઇન્ફેક્શન, તો મારો ત્યાં સુધી જીવો। ચલો એના પછી જોઈ લઈએ એક વાક્યનો આન્સર। રઘુવીર ચૌધરીને સાહિત્ય માટેનો કયો સર્વોચ્ચ પુરસ્કાર મળેલ છે? તો આન્સર છે 2015 નો સર્વોચ્ચ જ્ઞાનપીઠ, જે જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ તેને મળેલો છે। હોસ્પિટલની શોભામાં સાનાથી વધારો થઈ શકે? તો હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેવાથી તેની શોભામાં વધારો થઈ શકે। નરેન લગ્નના માગા પાછા શા માટે ઠેલતો હતો? તો કારણ કે તે જે કન્યા પર કવિતા લખતો હતો એણે લગ્નની ના પાડી હતી। 4. ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તો એ સંત હતા સંત વિવેકાનંદ। મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલાથી બચાવેલું? તો રીંછના હુમલાથી બચાવેલું। તાણમાં કોણ ઘટાડો કરે છે? તો ભજનાનંદથી તાણમાં ઘટાડો થાય છે। ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર હોય છે? તો ભણેલા અને અભણ લોકો ખાવા પીવાની બાબતમાં બેદરકાર હોય છે। નરેને કઈ તાલીમ મેળવી હતી? તો નરેને વન રક્ષકની તાલીમ મેળવી હતી। ત્યાર પછી જોઈ લઈએ એક છમાના ચીનના લોકો કોઈ ગામમાં માંદું પડે તો કોને સજા કરતા? તો ડૉક્ટરને સજા કરતા। રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનુનથી પ્રતિકાર કરે છે। ચલો ગમે તે એક જ પ્રશ્ન લખવાનો છે, 3 થી 4 વાક્યમાં કુલ ગુણ છે 2, તો 5 ક્વેશ્ચન છે, તમે સ્ક્રીન ઉપર વાંચી શકો છો। ચલો એના પછી જોઈએ ડી, નીચેના પ્રશ્નોના 8 થી 10 લીટીમાં સવિસ્તાર ઉત્તર લખો। એ પણ તમારે જાતે સોલ્વ કરવાના છે, બરોબર? મોટા ભાગના પ્રશ્નોના આન્સર તમને નવનીતમાંથી મળી જશે। ચલો ડી વિભાગ જોઈએ, પદ્ય વિભાગ, પહેલો જોડકો દીકરી, પ્રકાર છે ગઝલ, હું એવો ગુજરાતી ગીત। બીજું હું એવો ગુજરાતી, તો કરતા વિનોદ જોશી અને દીકરીના અશોક ચાવડા। ટૂંકા પ્રશ્ન જોઈ લઈએ, કવિ શ્રી અશોક ચાવડાનું ઉપનામ છે બેદિલ, મા બાપ દીકરીને કેવી રીતે ઉછેરે છે? તો મા બાપ દીકરીને ખડકમાંથી શિલ્પ કોતરાય એમ ઉછેરે છે। હું એવો ગુજરાતી કાવ્યના કવિ સરદારની હાંકની અને ગાંધીજીના મૌનની વિશેષતાને યાદ કરે છે। ગુજરાતીના શિરે કોના આશીર્વાદનો વિસ્તાર છે? તો ભારત માતાના। દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો દેવીઓની ઝલક સ્વરૂપે દેખાય છે। સત્યના આ યુગની ધાક ક્યાં જોવા મળે છે? તો સમગ્ર વિશ્વમાં। હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો તેના પ્રભાતિયા માટે યાદ કરે છે। કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો દીકરીને। હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ શાનું ગૌરવ લે છે? તો પોતે ગુજરાતી છે તેનું ગૌરવ લે છે। દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો કે તે પિતાનો સહારો આપે છે તેના આધારે કહી શકાય। ચલો ગમે તે 1, 3 થી 4 વાક્યમાં આન્સર લખવાના છે, ટોટલ 3, તમને 5 પ્રશ્ન આપેલા છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો। એના પછી જોઈ લઈએ કુલ 4 પ્રશ્ન છે, કુલ ગુણ છે 3। ચલો એના પછી જોઈ લઈએ આગળ વિભાગ સી, વ્યાકરણ વિભાગ છે, તો સૌ પ્રથમ જોઈ લઈએ ધ્વનિ ઘટક છૂટા કરો, તો નિર્દયતા, તો આપણે પહેલા લઈશું ન ખોળો વત્તા ઈ વત્તા ર વત્તા દ, જે વ્યંજન છે ખોળા લેવાના છે ય વત્તા ત વત્તા આ, વિવેકાનંદ તો વ વત્તા ઈ વત્તા વ વત્તા એ ક આ ન અ દ અને અ, એકદમ સહેલું છે, તમને આવડી જાય એવું છે। શ વત્તા ઔ વત્તા ર વત્તા ય, ફોરેસ્ટ તો ફ ફ પછી વત્તા ઓ ર એ, સ અડધો છે એટલે સ ખોળો ટ ખોળો અને અ, સાચી જોડણી તો અહીં જે નૈસર્ગિક છે આ નૈસર્ગિક સાચું છે, આ લિજ્જત અને આ ગંદકી, સંધિ છોડીએ તો વિવેક પ્લસ આનંદ થશે, બીજામાં સિંધ પ્લસ ઉર્મી અને ત્રીજાની સંધિ થશે દિગ્વત વત્તા અંત। આગળ જોઈએ પ્રત્યય, તો એ છે પરપ્રત્યય,
निरोगी मां पूर्व प्रत्यय ढोलक पर प्रत्यय। समास जो लीए नवरात्रि तो द्विगु समास, महाजाति कर्मधारे पाचन शक्ति तत्पुरुष अहेवाल लखवाना छे। बरोबर तमने अही कुल पांच अहेवाल आपेला छे। जिला मां प्रथम आवेला हो तो ते अंगेनो सन्मान समारंभ विषयनो अहेवाल, गुरु पूर्णिमा, योग दिन, वृक्षारोपण अने तमे नजरे जोयेलो अकस्मात। तो अहीं विद्यार्थी मित्रों अमे तमने गुरु पूर्णिमा जे तमे शाळा कक्षाए उजवणी करी होय तेनो अहेवाल तमने नमूना रूपे आपेलो छे। अहीं तमारे तमारा मौलिक विचारो उमेरवाना હોય છે, તો કોઈ પણ એક અહેવાલ તમે લખ્યો હશે। તો વિદ્યાર્થી મિત્રો આ હતું ધોરણ 10 વિષય ગુજરાતીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન।